ફ્રેન્ડ્સ, મારા કિચન ગાર્ડનિંગની ટૂર તમને અત્યારે સવારના પરમાં કરાવડાવું છું. આ કારેલા હજુ લટકે છે. અહીંયા તુરિયું પણ છે, જુઓ ઉપર બીજા પણ છે. આ રહ્યું. મેં ઉતાર્યા પણ ખરા હમણાં. એ સિવાયના કારેલા છે. આ બધા નાના નાના છે, હજુ બહુ મોટા નથી થયા. મેં મોટા મોટા ઉતારી લીધા છે. અને ઉપરની સાઈડથી જોઈએ ને તો આઈ થિંક તમને સફેદ ફૂલ એના પણ દેખાશે, ટીંડોળાના પણ. ટીંડોળા પણ મેં ઉતાર્યા. જો એક લઈ લઈએ, મોટું દેખાવું અત્યારે. ને એ સિવાય બીજા બધા નાના નાના ટીંડોળા છે, જો બહુ મોટા નથી થયા. અરે જો હજુ નાના નાના છે. પણ ઉતાર્યા પછી પણ હજુ એની ઉપર ઘણા બધા છે. એક કાલે હવે ઉતારવાના થશે. આમાં દૂધી, તુરિયા અને ગલકા ત્રણેયની વેલ છે. આ રીંગણા છે આની અંદર. આ સામે લીંબુ છે. લીંબુ પણ ખાસા મોટા મોટા થઈ ગયા છે, જુઓ. થેન્ક યુ ફ્રેન્ડ્સ. હા, અરે સ્કૂલ પાસે છે ને રિદ્ધિની, ત્યાં કેવલ એક બિલ્ડિંગ. ફ્રેન્ડ્સ, એ સિવાય જે આજે અત્યારે હું ઉતારીને લાવી છું કારેલા, એ આપણે કેટલા આજે થયા તે જોઈએ. વચ્ચે 350 થયા હતા. ધીમે ધીમે પાક વધે છે. આ 577 ગ્રામ થયા. 500 ગ્રામ જેટલા તો લગભગ થઈ ગયા. હવે ટીંડોળા જોઈએ. સો ગ્રામ ઉપર ટીંડોળા થયા. બે ત્રણ મરચાં તો હોય છે જ જોડે. મરચાં કાઢી લઈએ તો કદાચ એકાદ ગ્રામ એનું ઓછું થઈ જાય. 100 ગ્રામ 1.70 ગ્રામ થયા ટીંડોળા. એક જણના પૂરતું ઇનફ શાક થઈ જાય. એમાં એક બટાકો ઉમેરીએ એટલે. થેન્ક યુ ફ્રેન્ડ્સ. 2-3 દિવસે આટલું શાક મળે તો કંઈ ખોટું ના કહેવાય. કિચન ગાર્ડનિંગ ઘણું સારું લાગે. થેન્ક યુ.